Chapter-5 સરફેસ કેમિસ્ટ્રી એનો આજનો ટોટલી નવો ટોપિક છે. ટોપિકનું નામ છે કોલોઇડ્સ. ઓકે, આ વર્ડ પહેલી વાર સાંભળ્યો છે તમે, કોલોઇડ્સ? તો પહેલાં પેલું કોલોઇડ્સ શું છે એ સમજીએ. તો કેમિસ્ટ્રીની અંદર જે મિક્સચર હોય છે, મિક્સચર મતલબ બે કરતાં વધારે વસ્તુ કમ્બાઈન થઈ હોય, બે કરતાં વધારે વસ્તુ કમ્બાઈન થઈ હોય, એને મિક્સચર કહેવાય. એ જે મિક્સચર છે એ મિક્સચરના ટોટલ 3 ટાઈપ હોય. જે મિક્સચર છે એ મિક્સચરના 3 ટાઈપ હોય. હવે એ 3 ટાઈપ કયા કયા છે એ સમજીએ. તો એક હોય સોલ્યુશન, જે ચેપ્ટર નંબર 2માં ઓલરેડી ભણી ગયા. બીજું હોય સસ્પેન્શન અને ત્રીજું હોય કોલોઇડ્સ. ઓકે, હવે 3 વચ્ચે બેઝિક ડિફરન્સ શું છે? તો 3નું એક એક્ઝામ્પલથી સમજીએ તો વધારે આઈડિયા આવે. સોલ્યુશનમાં માની લો આપણી પાસે સોલ્ટ છે, એને વોટરમાં એડ કરેલું છે. તો એ જે હોમોજીનિયસ મિક્સર બન્યું સોલ્ટ પ્લસ વોટર, એને આપણે કહીશું સોલ્યુશન. ઓકે, હવે સસ્પેન્શનની અંદર સપોઝ આપણે સેન્ડ એડ કરીએ છીએ, રેતી એડ કરીએ છીએ. શેની અંદર? વોટરની અંદર. તો આપણને ખબર છે થોડા ટાઈમ પછી જે સેન્ડ છે એ વોટરમાં સેટલ ડાઉન થશે, નીચે બેસી જશે અને એને હિટ્રોજીનિયસ હશે, મતલબ કે એ યુનિફોર્મ નહીં હોય. એમાં આપણે સેન્ડ અલગ દેખાશે અને વોટર અલગ દેખાશે. જ્યારે એમાં સોલ્ટ અને વોટર મિક્સ થયા પછી અલગ દેખાશે નહીં. એટલે એનો મતલબ કે એ હોમોજીનિયસ છે, આ હિટ્રોજીનિયસ છે. ઓકે, તો આ થયું સોલ્યુશન, આ થયું સસ્પેન્શન. તો પછી કોલોઇડ શું છે? તો કોલોઇડ શું છે? આ બંને વચ્ચેનું મિક્સચર છે. સોલ્યુશનમાં જે પાર્ટિકલ્સ ખરા, પાર્ટિકલને આપણે સોલ્યુટ પણ કહીએ છીએ. એ પાર્ટિકલની સાઇઝ બહુ જ નાની હોય છે, એકદમ નાની. જ્યારે સસ્પેન્શનની અંદર જે પાર્ટિકલ હોય છે એ પાર્ટિકલની સાઇઝ મોટી હોય છે. તો હવે રહ્યો કોલોઇડનો વાત. તો કોલોઇડની અંદર જે પાર્ટિકલ હોય છે એ પાર્ટિકલની સાઇઝ સોલ્યુશન કરતાં મોટી અને સસ્પેન્શન કરતાં નાની હોય છે. એટલે મતલબ કે બંને વચ્ચેની હોય છે. એને આપણે કહીએ છીએ ઇન્ટરમીડિયેટ સાઇઝ. ઓકે, તો સાઇઝ હોય છે કેટલી એકચ્યુઅલી? તો ટ્રુ સોલ્યુશનમાં જે પાર્ટિકલની સાઇઝ હોય છે એ 10⁻⁹ મીટર કરતાં ઓછી હોય છે. જ્યારે સસ્પેન્શનની અંદર જે પાર્ટિકલની સાઇઝ હોય છે એની રેન્જ છે 10⁻⁷ થી લઈને 10⁻⁵ મીટર જેટલી, આટલી હોય છે. ઓકે, તો હવે કોલોઇડની પાર્ટિકલની સાઇઝ કેટલી હોય છે? તો કોલોઇડની પાર્ટિકલની સાઇઝ હોય 10⁻⁹ ટુ લઈને 10⁻⁶ મીટર સુધી. આ ખાસ યાદ રાખજો, 10⁻⁹ ટુ 10⁻⁶ મીટર. એને આપણે 1 to 1000 નેનોમીટરની રેન્જમાં છે એમ પણ કહેવાય. ઓકે, તો પાર્ટિકલની સાઇઝના બેઝ પર બંનેમાં ડિફરન્સ છે. ઓકે, એક બીજો ડિફરન્સ જોઈએ કે સોલ્યુશનની અંદર બે વસ્તુ હોય. એક હોય સોલ્યુટ અને બીજો હોય સોલ્વન્ટ. તો કોલોઇડ પણ બે વસ્તુથી બનેલા હોય, કારણ કે મિક્સચર છે ને, તો એ પણ બે વસ્તુથી બનેલા હોય. એક હોય ડિસ્પર્ઝિંગ ફેઝ અને બીજું હોય ડિસ્પર્ઝન મીડિયમ. ઓકે, હવે આ બે છે શું એકચ્યુઅલી? તો એ સમજીએ. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝિંગ મીડિયમ, એ રીતે સોલ્યુશનમાં સોલ્યુટ છે, એ રીતે સોલ્યુટ જેવું જ હોય ડિસ્પર્ઝિંગ ફેઝ. એ મતલબ કે જે પાર્ટિકલ મીડિયમમાં સસ્પેન્ડ થવાના છે એ. અને જે રીતે સોલ્યુશનમાં સોલ્વન્ટ છે એવી જ રીતે કોલોઇડમાં છે ડિસ્પર્ઝિંગ મીડિયમ, મતલબ કે જે મીડિયમની અંદર ડિસ્પર્ઝિંગ ફેઝ એડ થવાના છે. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝિંગ મીડિયમ બંને ભેગા થઈને બનાવશે કોલોઇડ. જેવી રીતે સોલ્યુશનમાં સોલ્યુટ છે એ રીતે કોલોઇડમાં ડિસ્પર્ઝિંગ ફેઝ છે. જેવી રીતે સોલ્યુશનમાં સોલ્વન્ટ છે એવી રીતે કોલોઇડમાં ડિસ્પર્ઝન મીડિયમ છે. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝિંગ મીડિયમ બંને ભેગા થઈને બનાવે કોલોઇડ. તો આ થયું બેઝિક કોલોઇડનું ઇન્ટ્રોડક્શન. ઓકે, હવે કોલોઇડની એક મેઇન પ્રોપર્ટીની વાત કરીએ. તો કોલોઇડની એક મેઇન પ્રોપર્ટી છે એનો સરફેસ એરિયા. ચેપ્ટરનું નામ જ છે સરફેસ કેમિસ્ટ્રી, એટલા માટે તો આપણે કોલોઇડ ભણીએ છીએ. એનો સરફેસ એરિયા, એનો સરફેસ એરિયા વધારે હોય છે, લાર્જ સરફેસ એરિયા. તો એની અંદર ટેક્સ્ટબુકમાં એક એક્ઝામ્પલ આપેલું છે કે એનો સરફેસ એરિયા કેટલો હોય. તો માની લો એક આપણી પાસે ક્યુબ છે. ક્યુબ તો બધાને ખબર હશે. તો આપણી પાસે જે ક્યુબ છે એ દરેકની સાઇઝ 1 સેન્ટીમીટર છે, મતલબ 1 સેન્ટીમીટર સાઇઝવાળું એક આપણી પાસે ક્યુબ છે. તો ઓબ્વિયસલી
એની ટોટલ ક્યુબની અંદર 6 સાઈડ હોય તો એનો સરફેસ એરિયા કેટલો થયો? તો એનો સરફેસ એરિયા થયો 6 સેન્ટીમીટર સ્ક્વેર. દરેકની 1 સેન્ટીમીટર સાઇઝ છે. ઓકે, હવે જો આ ક્યુબ જે 1 સેન્ટીમીટર સાઇઝવાળો 1 સેન્ટીમીટર લેન્થવાળો છે એના જો નાના નાના પાર્ટ કરીએ અને એમાંથી 10⁻12 ક્યુબ્સ બનાવીએ તો એ જે નાના ક્યુબ્સ હશે 10⁻12 ક્યુબ્સ એ બધા કોલોઇડની સાઇઝ જેટલા હશે. ઓકે, હવે જો કોલોઇડની સાઇઝ જેટલા હોય તો દરેકનો સરફેસ એરિયા કેલ્ક્યુલેટ કરીએ આપણે તો દરેક જે નાના 10⁻12 ક્યુબ્સ બન્યા છે એમાંથી એ દરેકનો સરફેસ એરિયા કાઉન્ટ કરવા છે ને તો 60,000 સેન્ટીમીટર સ્ક્વેર જેટલો બને છે ઓર 6 મીટર સ્ક્વેર જેટલો બને છે એનો સરફેસ એરિયા. તો વિચારો 60,000 સેન્ટીમીટર સ્ક્વેર એક કોલોઇડના પાર્ટિકલની જે સરફેસ એરિયા છે આટલો બને છે. એનો મતલબ કે એક કોલોઇડના પાર્ટિકલનો સરફેસ એરિયા કેવો હોય છે? વધારે હોય છે. તો કોલોઇડની મેઇન પ્રોપર્ટી છે કે એનો સરફેસ એરિયા સૌથી વધારે જોવા મળે છે. ઓકે, હવે કોલોઇડનું જો ક્લાસિફિકેશન જોઈએ આપણે તો નેક્સ્ટ ટોપિક છે આપણો ક્લાસિફિકેશન ઓફ કોલોઇડ્સ. ઓકે, હવે 3 રીતે એને ક્લાસિફાઈ કરાય છે. હવે કઈ 3 રીતે એને ક્લાસિફાઈ કરાય છે એ જોઈએ. તો પહેલી ક્લાસિફિકેશનની મેથડ છે કે એને ફિઝિકલ સ્ટેટ પ્રમાણે ક્લાસિફાઈ કરીએ છીએ. ફિઝિકલ સ્ટેટ પ્રમાણે મતલબ તો આપણી પાસે કોલોઇડમાં 2 વસ્તુ હોય, ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝન મીડિયમ. 2 વસ્તુથી કોલોઇડ બનેલા હોય, હમણાં જ ભણ્યા. ઓકે, હવે ફિઝિકલ સ્ટેટ પ્રમાણે ક્લાસિફાઈ કરવો એનો મતલબ શું કે આપણો ડિસ્પર્ઝિંગ ફેઝ એ સોલિડ હોઈ શકે, લિક્વિડ હોઈ શકે કે ગેસ હોઈ શકે. તો એના પ્રમાણે ક્લાસિફાઈ કરીએ. ડિસ્પર્ઝન મીડિયમ પણ સોલિડ હોઈ શકે, લિક્વિડ હોઈ શકે અથવા ગેસ હોઈ શકે. તો આ બેઝ પ્રમાણે એને ક્લાસિફાઈ કરીએ. તો એનું ક્લાસિફિકેશનની મેથડ આપણે જોઈએ છે. ઓકે, સેકન્ડ ક્લાસિફિકેશનની મેથડ છે નેચર ઓફ ઇન્ટરેક્શન. હવે નેચર ઓફ ઇન્ટરેક્શન કોના વચ્ચે? તો બિટવીન ડિસ્પર્ઝિંગ ફેઝ એન્ડ ડિસ્પર્ઝન મીડિયમ. મતલબ કે જે ડિસ્પર્ઝિંગ ફેઝ અને જે ડિસ્પર્ઝન મીડિયમથી કોલોઇડ બને છે એમના વચ્ચે ઇન્ટરેક્શન કયા ટાઈપની છે એના બેઝ પર એનું ક્લાસિફિકેશન કરાય છે. અને એના બેઝ પર એના 2 પાર્ટ પડાય છે જે આપણે ડિટેલમાં ભણવાના છે. અત્યારે તો ખાલી ઓવરવ્યૂ આપું છું તમને. એક છે લાયોફિલિક કોલોઇડ અને એક છે લાયોફોબિક કોલોઇડ, જે આપણે નેક્સ્ટ ટોપિકમાં ભણવાના જ છે. તો ક્લાસિફિકેશન કરવાની પહેલી મેથડ હતી ફિઝિકલ સ્ટેટના બેઝ પર એને ક્લાસિફાઈ કરે. બીજી મેથડ છે નેચર ઓફ ઇન્ટરેક્શનના બેઝ પર ક્લાસિફાઈ કરે. ત્રીજી મેથડ ક્લાસિફાઈ કરવાની છે ટાઈપ ઓફ પાર્ટિકલ પરથી. ટાઈપ ઓફ પાર્ટિકલ્સ કોના પાર્ટિકલ્સ? તો ડિસ્પર્સ ફેઝના પાર્ટિકલ્સ. તો જે ડિસ્પર્ઝિંગ ફેઝ છે અથવા ડિસ્પર્સ ફેઝ કહીએ છીએ આપણે એમાં કયા ટાઈપના પાર્ટિકલ છે એના બેઝ પર એને ક્લાસિફાઈ કરાય છે. ઓકે, હવે એના બેઝ પર એના મેઇન કયા ક્લાસ છે એ ક્લાસ અત્યારે ખાલી તમને એમ જ કહું છું, એના નામ એ ડિટેલમાં પણ આવવાના છે. તો ટાઈપ ઓફ પાર્ટિકલ ઓફ ડિસ્પર્ઝિંગ ફેઝના બેઝ પર 3 પાર્ટ પડે છે. એક છે મલ્ટીમોલિક્યુલર કોલોઇડ્સ, બીજો છે એસોસિએટેડ કોલોઇડ્સ, મેક્રોમોલિક્યુલર કોલોઇડ્સ અને ત્રીજો છે એસોસિએટેડ કોલોઇડ્સ. તો કયા ટાઈપના પાર્ટિકલ છે ડિસ્પર્ઝિંગ ફેઝના એના બેઝ પર 3 પાર્ટ પડે છે. એક છે મલ્ટીમોલિક્યુલર, એક છે મેક્રોમોલિક્યુલર અને એક એસોસિએટેડ. આગળના ટોપિકમાં આપણે આ 3 ક્લાસિફિકેશન ભણવાના છે. પહેલું જે ક્લાસિફિકેશન ભણીશું એ છે બેઝડ ઓન ફિઝિકલ સ્ટેટ. એ આપણે એક એનિમેશનથી સમજીશું. Chapter-5 સરફેસ કેમિસ્ટ્રી એનો આજનો ટોટલી નવો ટોપિક છે. ટોપિકનું નામ છે કોલોઇડ્સ. ઓકે, આ વર્ડ પહેલી વાર સાંભળ્યો છે તમે કોલોઇડ્સ? તો પહેલું કોલોઇડ શું છે એ સમજીએ. તો કેમિસ્ટ્રીની અંદર જે મિક્સચર હોય છે, મિક્સચર મતલબ 2 કરતાં વધારે વસ્તુ કમ્બાઈન થઈ હોય, 2 કે 2 કરતાં વધારે વસ્તુ કમ્બાઈન થઈ હોય એને મિક્સચર કહેવાય. એ જે મિક્સચર છે એ મિક્સચરના ટોટલ 3 ટાઈપ હોય.
જે મિક્સર છે એ મિક્સરના 3 ટાઈપ હોય. હવે એ 3 ટાઈપ કયા કયા છે એ સમજીએ. તો એક હોય સોલ્યુશન, જે ચેપ્ટર નંબર 2માં ઓલરેડી ભણી ગયા. બીજું હોય સસ્પેન્શન અને ત્રીજું હોય કોલોઇડ્સ. ઓકે, હવે 3 વચ્ચે બેઝિક ડિફરન્સ શું છે? તો 3નું એક એક્ઝામ્પલથી સમજીએ તો વધારે આઈડિયા આવે. સોલ્યુશનમાં માની લો આપણી પાસે સોલ્ટ છે, એને વોટરમાં એડ કરેલું છે. તો એ જે હોમોજીનિયસ મિક્સર બન્યું સોલ્ટ પ્લસ વોટર, એને આપણે કહીશું સોલ્યુશન. ઓકે, હવે સસ્પેન્શનની અંદર સપોઝ આપણે સેન્ડ એડ કરીએ છીએ, રેતી એડ કરીએ છીએ. શેની અંદર? વોટરની અંદર. તો આપણને ખબર છે થોડા ટાઈમ પછી જે સેન્ડ છે એ વોટરમાં સેટલ ડાઉન થશે, નીચે બેસી જશે અને એને હિટ્રોજીનિયસ હશે, મતલબ કે એ યુનિફોર્મ નહીં હોય. એમાં આપણે સેન્ડ અલગ દેખાશે અને વોટર અલગ દેખાશે. જ્યારે એમાં સોલ્ટ અને વોટર મિક્સ થયા પછી અલગ દેખાશે નહીં. એટલે એનો મતલબ કે એ હોમોજીનિયસ છે, આ હિટ્રોજીનિયસ છે. ઓકે, તો આ થયું સોલ્યુશન, આ થયું સસ્પેન્શન. તો પછી કોલોઇડ શું છે? તો કોલોઇડ શું છે? આ બંને વચ્ચેનું મિક્સચર છે. સોલ્યુશનમાં જે પાર્ટિકલ્સ ખરા, પાર્ટિકલને આપણે સોલ્યુટ પણ કહીએ છીએ, એ પાર્ટિકલની સાઇઝ બહુ જ નાની હોય છે, એકદમ નાની. જ્યારે સસ્પેન્શનની અંદર જે પાર્ટિકલ હોય છે એ પાર્ટિકલની સાઇઝ મોટી હોય છે. તો હવે રહ્યો કોલોઇડનો વાત. તો કોલોઇડની અંદર જે પાર્ટિકલ હોય છે એ પાર્ટિકલની સાઇઝ સોલ્યુશન કરતાં મોટી અને સસ્પેન્શન કરતાં નાની હોય છે. એટલે મતલબ કે બંને વચ્ચેની હોય છે. એને આપણે કહીએ છીએ ઇન્ટરમીડિયેટ સાઇઝ. ઓકે, તો સાઇઝ હોય છે કેટલી એકચ્યુઅલી? તો ટ્રુ સોલ્યુશનમાં જે પાર્ટિકલની સાઇઝ હોય છે એ 10⁻⁹ મીટર કરતાં ઓછી હોય છે. જ્યારે સસ્પેન્શનની અંદર જે પાર્ટિકલની સાઇઝ હોય છે એની રેન્જ છે 10⁻⁷ થી લઈને 10⁻⁵ મીટર જેટલી, આટલી હોય છે. ઓકે, તો હવે કોલોઇડની પાર્ટિકલની સાઇઝ કેટલી હોય છે? તો કોલોઇડની પાર્ટિકલની સાઇઝ હોય 10⁻⁹ ટુ લઈને 10⁻⁶ મીટર સુધી. આ ખાસ યાદ રાખજો, 10⁻⁹ ટુ 10⁻⁶ મીટર. એને આપણે 1 to 1000 નેનોમીટરની રેન્જમાં છે એમ પણ કહેવાય. ઓકે, તો પાર્ટિકલની સાઇઝના બેઝ પર બંનેમાં ડિફરન્સ છે. ઓકે, એક બીજો ડિફરન્સ જોઈએ કે સોલ્યુશનની અંદર બે વસ્તુ હોય, એક હોય સોલ્યુટ અને બીજો હોય સોલ્વન્ટ. તો કોલોઇડ પણ બે વસ્તુથી બનેલા હોય, કારણ કે મિક્સચર છે ને, તો એ પણ બે વસ્તુથી બનેલા હોય. એક હોય ડિસ્પર્ઝિંગ ફેઝ અને બીજું હોય ડિસ્પર્ઝન મીડિયમ. ઓકે, હવે આ બે છે શું એકચ્યુઅલી, તો એ સમજીએ. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝિંગ મીડિયમ એ રીતે સોલ્યુશનમાં સોલ્યુટ છે, એ રીતે સોલ્યુટ જેવું જ હોય ડિસ્પર્ઝિંગ ફેઝ. મતલબ કે જે પાર્ટિકલ મીડિયમમાં સસ્પેન્ડ થવાના છે એ. અને જે રીતે સોલ્યુશનમાં સોલ્વન્ટ છે એવી જ રીતે કોલોઇડમાં છે ડિસ્પર્ઝન મીડિયમ, મતલબ કે જે મીડિયમની અંદર ડિસ્પર્ઝિંગ ફેઝ એડ થવાના છે. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝન મીડિયમ બંને ભેગા થઈને બનાવશે કોલોઇડ. જેવી રીતે સોલ્યુશનમાં સોલ્યુટ છે એ રીતે કોલોઇડમાં ડિસ્પર્ઝિંગ ફેઝ છે. જેવી રીતે સોલ્યુશનમાં સોલ્વન્ટ છે એવી રીતે કોલોઇડમાં ડિસ્પર્ઝન મીડિયમ છે. તો ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝન મીડિયમ બંને ભેગા થઈને બનાવે કોલોઇડ. તો આ થયું બેઝિક કોલોઇડનું ઇન્ટ્રોડક્શન. ઓકે, હવે કોલોઇડની એક મેઇન પ્રોપર્ટીની વાત કરીએ તો કોલોઇડની એક મેઇન પ્રોપર્ટી છે એનો સરફેસ એરિયા. ચેપ્ટરનું નામ જ છે સરફેસ કેમિસ્ટ્રી, એટલા માટે તો આપણે કોલોઇડ ભણીએ છીએ. એનો સરફેસ એરિયા, એનો સરફેસ એરિયા વધારે હોય છે, લાર્જ સરફેસ એરિયા. તો એની અંદર ટેક્સ્ટબુકમાં એક એક્ઝામ્પલ આપેલું છે કે એનો સરફેસ એરિયા કેટલો હોય. તો માની લો એક આપણી પાસે ક્યુબ છે. ક્યુબ તો બધાને ખબર હશે. તો આપણી પાસે જે ક્યુબ છે એ દરેકની સાઇઝ 1 સેન્ટીમીટર છે, મતલબ 1 સેન્ટીમીટર સાઇઝવાળું એક આપણી પાસે ક્યુબ છે. તો ઓબ્વિયસલી એની ટોટલ ક્યુબની અંદર 6 સાઈડ હોય. તો એનો સરફેસ એરિયા કેટલો થયો? તો એનો સરફેસ એરિયા થયો 6 સેન્ટીમીટર સ્ક્વેર. દરેકની 1 સેન્ટીમીટર સાઇઝ છે. ઓકે, હવે જો આ ક્યુબ જે 1 સેન્ટીમીટર સાઇઝવાળો 1 સેન્ટીમીટર લેન્થવાળો છે એના જો નાના નાના પાર્ટ કરીએ અને એમાંથી 10⁻12 ક્યુબ્સ બનાવીએ, તો એ જે નાના ક્યુબ્સ હશે 10⁻12 ક્યુબ્સ, એ બધા કોલોઇડની સાઇઝ જેટલા હશે. કોલોઇડની સાઇઝ જેટલા હશે. ઓકે, હવે જો કોલોઇડની સાઇઝ જેટલા હોય તો દરેકનો સરફેસ એરિયા કેલ્ક્યુલેટ કરીએ આપણે. તો દરેક જે નાના 10⁻12 ક્યુબ્સ બન્યા છે એમાંથી
એ દરેકનો સરફેસ એરિયા કાઉન્ટ કરવા જઈએ ને તો 60,000 સેન્ટીમીટર સ્ક્વેર જેટલો બને છે, ઓર 6 મીટર સ્ક્વેર જેટલો બને છે એનો સરફેસ એરિયા. તો વિચારો 60,000 સેન્ટીમીટર સ્ક્વેર એક કોલોઇડના પાર્ટિકલની જે સરફેસ એરિયા છે આટલો બને છે. એનો મતલબ કે એક કોલોઇડના પાર્ટિકલનો સરફેસ એરિયા કેવો હોય છે? વધારે હોય છે. તો કોલોઇડની મેઇન પ્રોપર્ટી છે કે એનો સરફેસ એરિયા સૌથી વધારે જોવા મળે છે. ઓકે, હવે કોલોઇડનું જો ક્લાસિફિકેશન જોઈએ આપણે, તો નેક્સ્ટ ટોપિક છે આપણો ક્લાસિફિકેશન ઓફ કોલોઇડ્સ. ઓકે, હવે 3 રીતે એને ક્લાસિફાઈ કરાય છે. હવે કઈ 3 રીતે એને ક્લાસિફાઈ કરાય છે એ જોઈએ. તો પહેલામાં પહેલી ક્લાસિફિકેશનની મેથડ છે કે એને ફિઝિકલ સ્ટેટ પ્રમાણે ક્લાસિફાઈ કરીએ છીએ. ફિઝિકલ સ્ટેટ પ્રમાણે મતલબ તો આપણી પાસે કોલોઇડમાં 2 વસ્તુ હોય, ડિસ્પર્ઝિંગ ફેઝ અને ડિસ્પર્ઝન મીડિયમ. 2 વસ્તુથી કોલોઇડ બનેલા હોય, હમણાં જ ભણ્યા. ઓકે, હવે ફિઝિકલ સ્ટેટ પ્રમાણે ક્લાસિફાઈ કરવો એનો મતલબ શું કે આપણો ડિસ્પર્ઝિંગ ફેઝ એ સોલિડ હોઈ શકે, લિક્વિડ હોઈ શકે કે ગેસ હોઈ શકે. તો એના પ્રમાણે ક્લાસિફાઈ કરીએ. ડિસ્પર્ઝન મીડિયમ પણ સોલિડ હોઈ શકે, લિક્વિડ હોઈ શકે અથવા ગેસ હોઈ શકે. તો આ બેઝ પ્રમાણે એને ક્લાસિફાઈ કરીએ. તો એનું ક્લાસિફિકેશનની મેથડ આપણે જોઈએ છે. ઓકે, સેકન્ડ ક્લાસિફિકેશનની મેથડ છે નેચર ઓફ ઇન્ટરેક્શન. નેચર ઓફ ઇન્ટરેક્શન. હવે નેચર ઓફ ઇન્ટરેક્શન કોના વચ્ચે? તો બિટવીન ડિસ્પર્ઝિંગ ફેઝ એન્ડ ડિસ્પર્ઝન મીડિયમ. મતલબ કે જે ડિસ્પર્ઝિંગ ફેઝ અને જે ડિસ્પર્ઝન મીડિયમથી કોલોઇડ બને છે એમના વચ્ચે ઇન્ટરેક્શન કયા ટાઈપની છે એના બેઝ પર એનું ક્લાસિફિકેશન કરાય છે. અને એના બેઝ પર એના 2 પાર્ટ પડાય છે જે આપણે ડિટેલમાં ભણવાના છે. અત્યારે તો ખાલી ઓવરવ્યૂ આપું છું તમને. એક છે લાયોફિલિક કોલોઇડ અને એક છે લાયોફોબિક કોલોઇડ, જે આપણે નેક્સ્ટ ટોપિકમાં ભણવાના જ છે. તો ક્લાસિફિકેશન કરવાની પહેલી મેથડ હતી ફિઝિકલ સ્ટેટના બેઝ પર એને ક્લાસિફાઈ કરે. બીજી મેથડ છે નેચર ઓફ ઇન્ટરેક્શનના બેઝ પર ક્લાસિફાઈ કરે. ત્રીજી મેથડ ક્લાસિફાઈ કરવાની છે ટાઈપ ઓફ પાર્ટિકલ પરથી. ટાઈપ ઓફ પાર્ટિકલ્સ, કોના પાર્ટિકલ્સ? તો ડિસ્પર્સ ફેઝના પાર્ટિકલ્સ. તો જે ડિસ્પર્ઝિંગ ફેઝ છે અથવા ડિસ્પર્સ ફેઝ કહીએ છીએ આપણે, એમાં કયા ટાઈપના પાર્ટિકલ છે એના બેઝ પર એને ક્લાસિફાઈ કરાય છે. ઓકે, હવે એના બેઝ પર એના મેઇન કયા ક્લાસ છે એ ક્લાસ અત્યારે ખાલી તમને એમ જ કહું છું, એના નામ એ ડિટેલમાં પણ આવવાના છે. તો ટાઈપ ઓફ પાર્ટિકલ ઓફ ડિસ્પર્ઝિંગ ફેઝના બેઝ પર 3 પાર્ટ પડે છે. એક છે મલ્ટીમોલિક્યુલર કોલોઇડ્સ, બીજો છે એસોસિએટેડ કોલોઇડ્સ, મેક્રોમોલિક્યુલર કોલોઇડ્સ અને ત્રીજો છે એસોસિએટેડ કોલોઇડ્સ. તો કયા ટાઈપના પાર્ટિકલ છે ડિસ્પર્ઝિંગ ફેઝના એના બેઝ પર 3 પાર્ટ પડે છે. એક છે મલ્ટીમોલિક્યુલર, એક છે મેક્રોમોલિક્યુલર અને એક એસોસિએટેડ. આગળના ટોપિકમાં આપણે આ 3 ક્લાસિફિકેશન ભણવાના છે. પહેલું જે ક્લાસિફિકેશન ભણીશું એ છે બેઝડ ઓન ફિઝિકલ સ્ટેટ. એ આપણે એક એનિમેશનથી સમજીશું. First phase and the dispersion medium. Depending upon the physical state of the dispersed phase and dispersion medium, 8 types of colloidal systems are possible. Dispersion of a solid, in a solid, liquid, or gas dispersion mediums result in the formation of a solid sol, fluid sol, and an aerosol respectively. Colored glass and gemstones are examples of solid sols. Paint, muddy water, and cell fluids are fluid sols. Fluid sols are mostly referred to as sols. Examples of aerosols are smoke and dust. Dispersion of a liquid in a solid, liquid, or gas dispersion mediums result in the formation of a gel, emulsion,
and an aerosol respectively. Examples of gels are cheese, butter, and jellies. Milk, hair cream, and certain medicines are examples of emulsions. Fog, cloud, mist, and insecticide sprays are examples of aerosols. Dispersion of a gas in a solid or a liquid dispersion medium results in the formation of solid sol and foam respectively. Examples of a solid sol with gas molecules are pumice stone and foam rubber. While soap lather, whipped cream, shaving foam, and froth are examples of foam. It is important to note that the colloidal system of a gas into some other gas is not possible because gases always form a homogeneous solution. Since colloidal systems are heterogeneous, they cannot be obtained by dispersing a gas into another. Depending upon the nature of the dispersion media, sols are given different names. For example, if the dispersion medium is water, then the sol is called as aquasol or hydrosol. And when the dispersion medium is alcohol, it is called an alkosol. Another way of classification is based on the nature of the interaction between the dispersed phase and the dispersion medium. Depending upon the affinity of the dispersed phase for the dispersion medium, colloidal systems can be classified into two categories: lyophilic and lyophobic sols. Let us first discuss lyophilic sols. The word lyophilic means liquid-loving or solvent-loving. When substances like starch, gum, and gelatin are mixed with a suitable liquid, that is, a dispersion medium, they readily form colloidal solutions. Such colloidal solutions are called lyophilic colloids. When water is the dispersion medium, they are called hydrophilic colloids. Lyophilic sols are quite stable and cannot be easily precipitated. An important characteristic of lyophilic colloids is their reversible nature. That is, if the dispersed phase is separated from the dispersion medium, for example, by evaporation, then the sol state can be achieved again by simply mixing with the dispersion medium. Let us now discuss the second category of colloids: lyophobic colloids. The word lyophobic means liquid-hating. Lyophobic colloids cannot be formed by spontaneous dispersion in the medium, but can be prepared only by special methods. Arsenic sulfide, ferric hydroxide, gold, and other metals form lyophobic colloids. These metals are sparingly soluble, and thus their molecules do not pass readily into the colloidal state. Lyophobic colloids are also known as irreversible colloids because the residue obtained by evaporating the dispersion medium cannot be converted back into a sol through ordinary means.
Lyophobic colloids are readily precipitated on adding a small amount of electrolyte by heating or by shaking vigorously, and hence are not stable. Lyophobic sols need a stabilizing agent if they are to be kept for longer times. You already know two ways of classification of colloids. Another third method of classification is based on how different substances that form a colloidal solution acquire the required particle size. Accordingly, colloidal solutions are classified into following three categories. They are multimolecular colloids, macromolecular colloids, associated colloids. Let us first study multimolecular colloids. As the name suggests, multimolecular colloids are formed when a large number of atoms or smaller molecules of the dispersed substance aggregate together to form a species whose size lies in the colloidal range. For example, a gold sol consists of particles of various sizes that are a cluster of several gold atoms. A sulfur sol consists of colloidal particles that are aggregates of S8 molecules. These molecules in the aggregate are held together by van der Waals forces. The other category of colloids is macromolecular colloids. Certain substances, like starch, proteins, and cellulose, have molecules of big size, which lie in the colloidal range. The solutions of these substances in suitable solvents are called macromolecular colloids. Synthetic macromolecules, such as polyethylene, nylon, and polystyrene, also form colloids when dispersed in suitable solvents. Macromolecular colloidal solutions are stable and resemble true solutions in some respects. Now, we will discuss the last category of colloids, namely associated colloids. There are some substances that behave as normal strong electrolytes at low concentration, but behave as colloidal solutions at a higher concentration. The colloidal behavior is due to the formation of aggregates of small particles. Such aggregated particles are called micelles, and the colloid thus formed is called an aggregated or associated colloid. Surface active agents like soaps and detergents are examples of associated colloids. The formation of micelle depends upon two factors: the concentration of the dispersed phase and the temperature. The formation of micelle takes place above a certain concentration called critical micelle concentration, or CMC, and above a particular temperature known as Kraft temperature, or TK. Every micelle system has a specific value of critical micelle concentration. For soaps, the CMC is 10 to the power minus 4 to 10 to the power minus 3 moles per liter. Each micelle contains at least 100 molecules. Micelles are generally formed by specific types of molecules that have both lyophilic as well as lyophobic ends. Soaps consist of sodium or potassium salts of higher fatty acids and are represented as RCOO
minus Na plus. In soaps, the alkyl group that consists of long carbon chains is lyophobic, while the polar group is lyophilic in nature. Molecules with lyophilic and lyophobic ends are called surface active molecules or surfactant molecules. Let us now discuss the mechanism of micelle formation. In sodium stearate, the long hydrocarbon part of stearate radical, that is, C17H35, is the lyophobic end, while COO- is the lyophilic end. When the concentration of the solution is below its CMC, sodium stearate behaves as a normal electrolyte and ionizes to give sodium and stearate ions. These stearate ions remain on the surface of water and orient themselves in such a way that the lyophilic end of the COO- dips in water, while the lyophobic part, the C17H35 part, stays away from it. At the critical micelle concentration, the polar COO part is pulled into the bulk of the solution. Thus, a cluster is formed with the hydrocarbon chains pointing towards the center of the sphere, and the COO- part oriented outwards on the surface of the sphere. The aggregate thus formed has the dimensions of a colloidal particle and is known as an ionic micelle. Detergents like sodium lauryl sulfate undergo micelle formation in a similar manner. The cleansing action of soaps is based upon its tendency to undergo micelle formation. The stearate ions of soap arrange themselves around an oil droplet in such a way that the hydrophobic part of the stearate ions is directed towards the oil and the hydrophilic part projects outside. The hydrophilic part, being polar, interacts with the water molecules, and the oil droplet is pulled away from the cloth into the water to form an ionic micelle. The stearate ions of soap molecules help in making a stable emulsion of oil with water, which is later washed away with the excess of water. A sheath of negative charge is formed around the globules, which prevents them from coming together and forming aggregates. We can also say that soap acts as an emulsifier and helps an emulsion stabilize.